हेलो नमस्कार विद्यार्थी मित्रों, आपने प्रीवियस लेक्चर नी अंदर ओल्ड वीडियो नी अंदर आपने जोई गया छे क्लियर विद्युत प्रवाह नी संपूर्ण चर्चा आपने करी ली, एनो कॉन्सेप्ट पण आपने भणी चुक्या छे, संपूर्ण बधा ज फॉर्म्युला जोई गया। हवे विद्युत प्रवाह ना जितला पण फॉर्म्युला आपने जोया एना एक्जाम्पल वन बाय वन स्टेप बाय स्टेप आपने शुं करीशुं सॉल्व करीशुं। वी विल स्टार्ट द लेक्चर एक्जाम्पल एमसीक्यू नंबर वन। शू कीधु तमने 2×10⁻²⁰ कूलम वीजबार 80 सेंटीमीटर व्यासना, क्लियर? तो आपने शू आपेलू बेटा व्यास आपेलू है, तो 2×10⁻²⁰ कूलम मूल्य नो वीजबार, तो बेटा अँ विद्युत बार आपेलो है क्यू इज इक्वल टू 2×10⁻²⁰ कूलम मूल्यनो वीजभार 80 सेंटीमीटर व्यासना। बेटा मने डायामीटर आपेलो छे 80 सेंटीमीटर, तो 80/100 करीशु एटले मीटर में कन्वर्ट थशे 0.8 मीटर, क्लियर? चलो हवे डायामीटर छे तो त्रिज्या केटली थाय बेटा, तो त्रिज्या डायामीटर करता अर्धी थाय, तो 0.8 / शू करीशु 2 0.4, क्लियर? तो त्रिज्या अपनी आवशे बेटा केटली 0.4 मीटर, क्लियर? चलो आगर शू आपेलू छे आपणने, जी 80 सेंटीमीटर व्यासना वर्तुलाकार मार्ग पर 30 परिभ्रमण प्रति सेकंडना दरथी परिभ्रमण करतो होय तो रचातो विद्युत प्रवाह गणतरी करो, क्लियर? तो आपणने 30 परिभ्रमण पर सेकंड, बेटा कोनो यूनिट छे? कोणीय वेग, क्लियर? कोणीय आवृत्ति कहीए छीए आपणे, तो जेनी किंमत आपी छे 30 परिभ्रमण प्रति सेकंड, नो मतलब के एक सेकंड में 30 परिभ्रमण करे छे। चलो ओमेगा नो एकम शू छे बेटा? रेडियन पर सेकंड, तो 30 एमने एम राखीशू, एक परिभ्रमण एटले केटला रेडियन कट थाय? एक परिभ्रमण एटले 2π रेडियन, तो अहीं 2π रेडियन प्रति सेकंड, तो 30 × 2 = 60π रेडियन पर सेकंड। चलो आपने फाइंड शू करवानुं छे बेटा? रचा तो विद्युत प्रवाह आपने शू करीशुं गणतरी। तो आटली वेल्यू आपने एक्जाम्पल रकमनी अंदर आपेली छे, क्यू त्रिज्या आपी छे, कोणीय वेग आपेलो छे मतलब के कोणीय आवृत्ति, अने इलेक्ट्रिक करंट आपने फाइंड करवानुं छे। तो विद्युत भार आप्यो छे ने आई शोधवुं छे, त्यारे फॉर्म्युला कयो आवशे बेटा? तो आई इज इक्वल टू Q/T, एम आई राइट? पण अहीं आपणे परिभ्रमण करे छे, तो एक परिभ्रमण माटे लागतो समय जेने आपणे शू कहीशुं बेटा? कैपिटल टी। चलो मने ये कैपिटल टी नथी आपेलो, मन शू आपेलो छे? कोणीय वेग एटले कोणीय आवृत्ति आपेली छे रेडियन पर सेकंड में। तो एवो कयो फॉर्म्युला आवशे के जेमां ओमेगा आवे? तो ऑलरेडी आपणने ख्याल छे के ओमेगा बराबर 2π/T, तो टी ने सब्जेक्ट बनावीश तो बेटा टी बराबर 2π/ शू थशे? ओमेगा। तो अँ शू थशे? टी इज इक्वल टू 2π/ω, तो अँ वेल्यू एड करीशू टी नी जगह शू बेटा? 2π/ω, नीचे नो छेद ऊपर अंश में जैसे एट्ले Q×ω/2π। चलो मने ओमेगा तो वेल्यू आपेली है बेटा, 2π पण आपेला छे अने क्यू नी वेल्यू पण छे आपनी जोड़े, अँ एड करीशू आपणे, क्लियर? चलो क्यू नी वेल्यू केटली आपेली छे विद्युत भार? तो 2×10⁻²। चलो कोणीय झड़प ओमेगा केटली छे? 60π/2π। चलो 2 कैंसल, पाई कैंसल आउट बेटा, तो आंसर थयो 60×10⁻², क्लियर? एम्पियर। चलो आओ कोई आंसर आपेलो छे ना? 0.60 छे, मतलब पॉइंट अत्यारे अहीं छे ने 2 पॉइंट डाबी बाजू लावीशू, क्लियर? डाबी बाजू पॉइंट ने लावीशू तो शुं थाय तमने ख्याल छे के जो पॉइंट ने जमणी बाजू लईए तो 10⁻², डाबी बाजू लईए तो प्लस, तो चलो 2 पॉइंट डाबी बाजू जशे एटले 10⁻²+2 - 2 कैंसल एटले आंसर थयो 0.60 एम्पियर। तो बेटा विद्युत प्रवाह आपणने केटलो मळशे? I बराबर 0.60 एम्पियर, तो आंसर नंबर सी, क्लियर? सी आंसर आपनो साचो छे, 0.60 एम्पियर, क्लियर? चलो नेक्स्ट एक्जाम्पल नंबर 2। 0.7 एम्पियर विद्युत प्रवाहनु वहन करता
वाहक तारना कोई पण आड़छेद माथी क्लियर तो 0.7 एम्पियर विद्युत प्रवाह नु वहन करता तो विद्युत प्रवाह आपेलो छे बेटा आपणे I केटलो 0.7 एम्पियर वहन करता वाहक तारना कोई पण आड़छेद माथी 2 सेकंड मा टाइम आपेलो छे आपणे बेटा 2 सेकंड 2 सेकंड मा केटला इलेक्ट्रॉन पसार थता हशे नंबर ऑफ इलेक्ट्रॉन फाइंड करवाना छे ઇલેક્ટ્રોનો વીજભાર આપણને આપેલો છે ના આપ્યો હોય તો ખ્યાલ પણ છે 1.6 10⁻¹⁹ કુલમ છે મતલબ કે બેટા આપણને પ્રવાહ આપેલો છે 0.7 એમ્પિયર 2 સેકન્ડની અંદર કેટલા ઇલેક્ટ્રોન પાસ થશે આપણને પૂછ્યું છે મતલબ નંબર શોધવાના છે તો બેટા કયો ફોર્મ્યુલા યુઝ કરીશું આપણે તો ફોર્મ્યુલા યુઝ કરીશું આઈ બરાબર ક્યુ અપોન ટી ચલો પણ મને ક્યુ આપેલા છે બેટા तो ना मारे नंबर ऑफ इलेक्ट्रॉन संख्या शोधवानी छे तो q बराबर फॉर्म्युला सु मुको पड़से ne अपॉन t चलो एमाथी मारे फाइंड करवानु छे n बेटा तो n ने सब्जेक्ट बनावीश तो i इनटू t अपॉन सु થઈ જશે e चलो i એટલે करंट करंट विद्युत प्रवाह આપ્યો છે 0.7 समय આપેલો છે 2 સેકન્ડ e ની વેલ્યુ કેટલી આપેલી છે તો 1.6 10⁻¹⁹ આપણને e ની વેલ્યુ આપી છે चलो 0.7 इंटू 2 अपॉन 1.6 करीशु એટલે 0.875 આવશે બેટા અહીંયા ડિવાઇડ કરીશું એટલે 0.875 માઈનસ 19 ઉપર જશે એટલે પ્લસ 19 ચલો બેટા આપણે આન્સર જોઈએ શું આપેલો છે આ બે તો કેન્સલ આઉટ થઈ ગયા આન્સર 8.775 છે એટલે 8 અને 7 ની વચ્ચે પોઈન્ટ લાવીશું એટલે અહીંયા ક્લિયર 5 કરતા મતલબ આગળની સંખ્યા બેકી બનાવીશું એટલે 8.8 થઈ જશે ચલો 1 પોઈન્ટ જમણી બાજુ લઈ જઈએ તો બેટા શું થાય માઈનસ ઘાત કે પ્લસ ઘાત થાય તો પોઈન્ટને જમણી બાજુ લઈ જઈશું તો શું થશે બેટા હા માઈનસ ઘાત તો 19 માંથી 1 જશે એટલે 18 થઈ જશે નંબર ઓફ સંખ્યા તો કેટલા ઇલેક્ટ્રોન પાસ થતા હશે નંબર ઓફ ઇલેક્ટ્રોન તો 8.8 × 10⁻¹⁹ ઘાત તો બેટા કયો આન્સર સાચો છે આપનો તો 8.8 × 10⁻¹⁹ ઘાત એટલે કે આન્સર નંબર સી ઇઝ અ રાઈટ ક્લિયર ચલો એક્ઝામ્પલ નંબર 3 હાઇડ્રોજન પરમાણુ છે બેટા હાઇડ્રોજન પરમાણુ એટલે 1H1 ક્લિયર અથવા તો હાઇડ્રોજન છે એટલે પહેલા નંબરનું તત્વ છે પહેલા નંબરનું તત્વ છે એનો મતલબ કે એની અંદર એક પ્રોટોન છે અને એક ઇલેક્ટ્રોન છે તો સંખ્યા આપણને ખબર છે કે એક પ્રોટોન અને એક ઇલેક્ટ્રોન કારણ કે હાઇડ્રોજનના ન્યુક્લિયસમાં એક પ્રોટોન હોય છે અને બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન હશે ચલો પરમાણુમાં ઇલેક્ટ્રોન એટલે આપણને સંખ્યા ખબર પડી કે કેટલી છે એક ઇલેક્ટ્રોન 5.3 × 10⁻¹⁹ ઘાત મીટર ત્રિજ્યાની વર્તુળાકાર કક્ષામાં અને રેડિયસ આપી છે બેટા તો રેડિયસ આપેલી છે 5.3 × 10⁻¹⁹ મીટર ત્રિજ્યાની વર્તુળાકાર કક્ષામાં અચર ઝડપ એટલે કે વેગ આપેલો છે આપણને કે ઇલેક્ટ્રોન કેટલા વેગથી ગતિ કરે છે કેટલા ઝડપે તો 2.2 × 10⁻¹⁶ મીટર પર સેકન્ડની ઝડપે ગતિ કરે છે મતલબ કે વેગ વર્તુળાકાર ગતિમાં સ્પર્શકની દિશામાં હોય આ વર્તુળાકાર ગતિપથની શું થઈ ત્રિજ્યા તો અચર ઝડપે ગતિ કરે છે તો તેના વડે રચાતો પ્રવાહ શોધો મતલબ કે બેટા મને વેગ આપેલો છે ઝડપ આપી છે અને પ્રવાહ શોધવો છે તો થિયરીકલ કોન્સેપ્ટની અંદર આપણે ફોર્મ્યુલા જોયો તો જ્યારે વેગ આપેલો હોય અને પ્રવાહ શોધવો છે તો આપણી જોડે ફોર્મ્યુલા છે બેટા આઈ બરાબર એની વી અપોન 2 પાઈ આર આઈ ઇઝ ઇક્વલ ટુ એની વી અપોન 2 પાઈ આર ચલો ફાઇન્ડ શું કરવાનું છે બેટા આપણે વિદ્યુત પ્રવાહ ચલો એન એટલે સંખ્યા કેમ હાઇડ્રોજન પરમાણુ હાઇડ્રોજન પ્રથમ નંબરનું તત્વ છે જેની અંદર એક ઇલેક્ટ્રોન અને એક પ્રોટોન હોય એટલે નંબર ઓફ ઇલેક્ટ્રોન થશે એક ઇલેક્ટ્રોનનો વીજભાર કેટલો તો 1.6 × 10⁻¹⁹ વી એટલે વેગ એટલે ઝડપ તો ઇલેક્ટ્રોનની ઝડપ આપી છે બેટા 2.2 × 10⁻¹⁹ ચલો 2 પાઈ એટલે શું થશે 3.14 ચલો ત્રિજ્યા કેટલી આપી છે બેટા તો 5.3 × 10⁻¹⁹ થશે ચલો બેટા આને શું કરીશું આપણે ડિવાઇડ કરીશું તો કેટલો આન્સર આવશે 0.106 અને ડિવાઇડ કરીશું એટલે બેટા આવશે કેટલો 0.106 × 10⁻¹⁹ ક્લિયર 0.106 × 10⁻¹⁹ ચલો અહીંયા આપણને આન્સર શું આપેલો છે 1 અને 0 ની વચ્ચે પોઈન્ટ છે એટલે આ પોઈન્ટને જમણી બાજુ લઈ જઈએ અહીંથી
क्लियर। तो एक पॉइंट जमणी बाजू लई जईशुं, तो पॉइंट ने जो जमणी बाजू लई जवामां आवे तो 10 नी माइनस घात थाय। क्लियर, एटले एक पॉइंट लई गया तो माइनस एक एटले 10 नी माइनस 3 घात, तो प्रवाहनो एकम छे एम्पियर। हवे आवो आंसर आपणने नथी आपे पण मिली एम्पियर छे, तो आने आवुं लखी शकाय बेटा, तो 10^-3 एटले शुं, मिली एम्पियर। तो केटलो विद्युत प्रवाह रचाशे अहींया, तो I बराबर 1.06 मिली एम्पियर। क्लियर, चलो त्रण एक्जाम्पल पूरा थाय आपणे विद्युत प्रवाह कॉन्सेप्टना। चलो एना जो बीजो एक चौथो एक्जाम्पल जोईशुं, नंबर 4। कोई एक वाहकमांथी पसार थतो विद्युत भार आपणने आपेलो छे बेटा, ई विद्युत भार आपेलो छे Q=5t² + 3t + 1 છે, જ્યાં t સમય છે, તો t બરાબર 5 સેકન્ડે પ્રવાહનું મૂલ્ય કેટલું, તો t બરાબર 5 સેકન્ડ આગળ પ્રવાહનું મૂલ્ય શોધવાનું છે બેટા। આને કયો પ્રવાહ કહી શકાય, બની ગયા થિયરી ની અંદર તાક્ષણિક પ્રવાહ। ક્લિયર, હા, સૂક્ષ્મ સમય આગળ પ્રવાહનું મૂલ્ય શોધવાનું છે એટલે તાક્ષણિક પ્રવાહ કહી શકાય, અસ્થાયી વહન અસ્થાયી પ્રવાહ કહી શકાય। તો આપણી જોડે ફોર્મ્યુલા હતો બેટા, યાદ કરો, તાક્ષણિક પ્રવાહ શોધવા માટે, તો તાક્ષણિક પ્રવાહ શોધવો છે તો ફોર્મ્યુલા છે બેટા I = dQ/dt, કે વિદ્યુત ભારનો સમયની સાપેક્ષે જો વિકલન કરવામાં આવે છે તો I મળશે। ચલો વિદ્યુત ભારની વેલ્યુ એડ કરીશું, તો d/dt। ચલો q ની વેલ્યુ શું છે બેટા, તો Q = 5t² + 3t + 1 છે। એનો મતલબ કે આ q નું t ની સાપેક્ષે વિકલન કરીશું, પછી એમાં t બરાબર 5 એડ કરીશું એટલે આપણને કરંટ તમને મળી જશે। ઓકે, ચલો, તો 5t² હવે આનું વિકલન, વિકલનના નિયમો તમને ખ્યાલ હોવા જોઈએ બેટા। ક્લિયર, તો વિકલન આપણે કરીશું, તો ચલો પહેલા આ પદમાં t છે તો હા, તેના સિવાયનું પદ પહેલાં એમને મૂકીશું 5। ચલો t² ઘાતવાળું પદ, ઘાતવાળા પદનું વિકલન શું થાય બેટા, ઘાત આગળ આવે ઘાતમાંથી એક બાદ થશે એટલે બે ઘાત આગળ આવે એમાંથી એક બાદ, 2 - 1 એટલે 1। ક્લિયર, એટલે શું થઈ જશે t² નો 2t + ચલો આનું વિકલન શું થશે, તો આ પદમાં t છે એટલે 3m ને m, t ની સાપેક્ષ વિકલન શું થાય બેટા 1। ચલો આમાં t છે ના નથી, એનો મતલબ કે અચર સંખ્યા છે, અચર સંખ્યાનું વિકલન શું થાય 0। તો અહીંયા આપણે વિકલન થઈ ગયું 5 × 10t + 3। ચલો કેટલા સમય આગળ પ્રવાહ શોધવાનો છે બેટા, 5 સેકન્ડ આગળ, તો t ની વેલ્યુ પુટ કરીશું, t એટલે કેટલા સેકન્ડ, 5 સેકન્ડ + 3, 10 × 5 = 15, 15 × 3 = 18। તો આન્સર આવશે બેટા આપણો કેટલો, 18 એમ્પિયર। 18 તો છે જ નહીં ને અહીંયા 1 મિનિટ। ક્લિયર, તો સમય કેટલો આપેલો છે 5, અહીંયા 50 થશે ને, એ કેટલો આન્સર થશે બેટા, 50 + 3 = 53 થશે ને આન્સર। ક્લિયર, 5 × 10 = 50 + 3। ક્લિયર, એટલે કેટલો આન્સર થશે 53। ચલો ક્લિયર, તો આપણો આન્સર થશે સી, 53 એમ્પિયર। ક્લિયર, ચલો એના પછીનો નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર 5। એક તારમાંથી વહેતો પ્રવાહ સમયની સાથે, હવે બેટા આપણને પ્રવાહ આપ્યો છે આના એક્ઝામ્પલમાં, આના જે પ્રીવિયસ એક્ઝામ્પલ છે એની અંદર શું આપ્યું હતું, વિદ્યુત ભાર અને શું શોધવાનું હતું બેટા, પ્રવાહ। હવે આ એક્ઝામ્પલની અંદર આપણને શું આપેલું છે, પ્રવાહ। ક્લિયર, અને વિદ્યુત ભાર શોધવાનો છે, પ્રવાહ આપ્યો છે ને વિદ્યુત ભાર, વાઇસ વર્ઝા એક્ઝામ્પલ છે। ક્લિયર, તો એક તારમાંથી વહેતો પ્રવાહ સમયની સાથે, તો પ્રવાહ આપ્યો છે I = 3 + 2t, સૂત્ર મુજબ બદલાય છે, તો t = 0 સેકન્ડથી 4 સેકન્ડના સમયગાળા દરમિયાન તારના કોઈ પણ આડછેદમાંથી પસાર થતો પ્રવાહ, મતલબ કે આપણને સમયગાળો આપેલો છે t = 0 સેકન્ડથી લઈ અને t = 4 સેકન્ડ દરમિયાન વિદ્યુત ભાર શોધવાનો છે Q। મેં તમને એવું પણ થિયરીમાં કોન્સેપ્ટમાં કીધેલું કે જ્યારે તમને એક જ લિમિટ આપેલી છે, ઓનલી 1 લિમિટ, ક્લિયર, હા, ત્યારે શું આવે બેટા, ડેરિવેટિવ, વિકલનનો ઉપયોગ આવે, અને જ્યારે તમને 2 લિમિટ આપેલી હોય 0 થી 4, ત્યારે શાનો ઉપયોગ થાય, ઇન્ટિગ્રેશન સંકલનનો। તો આપણને ખ્યાલ છે કે જો તમને Q આપ્યા હોય, તો આગળના એક્ઝામ્પલની અંદર આપણે જોયું કે વિદ્યુત ભાર આપ્યું છે અને પ્રવાહ શોધો, એટલે વિદ્યુત ભારનું Q નું શું કર્યું, ટીની સાપેક્ષે વિકલન, તો I આવે। હવે નેક્સ્ટ એક્ઝામ્પલમાં I આપ્યું છે અને Q ફાઇન્ડ કરવું છે,
तो आईनु शू करीशु बेटा, संकलन करीशु आपणे, क्लियर। तो अहीं आपणे स्टार्ट करिए, तो आईनु संकलन करीशु एटले इंटीग्रेशन ऑफ आई डी टी। तो आईनु शू करीशु, टीनी सापेक्षे संकलन एटले कोण आवशे, क्यू। चलो आईनी वेल्यू एड करिए, आई आपणे केटला आपेला छे, थ्री प्लस टू टी इंटू शू थशे डी टी। અહીંયા ટીની સાપેક્ષે આપણે શું કરવાનું છે સંકલન, તો લિમિટ પણ ટીની આવશે, ટીની લિમિટ આપી છે 0 થી 4, લોઅર લિમિટ 0 સેકન્ડ, અપર લિમિટ 4 સેકન્ડ। ચલો ઇન્ટિગ્રેશન, પહેલાં તો આમાં ટી છે નથી, ટી નથી એટલે કે આ કેવી સંખ્યા થઈ ગયા બેટા, અચર સંખ્યા। અચર સંખ્યાનું સંકલન શું થાય, તો અચર સંખ્યાનું સંકલન જેની સાપેક્ષમાં સંકલન કરતા હોય તે પદ આવે। કોની સાપેક્ષમાં સંકલન કરીએ છીએ, ટીની, એટલે થ્રી એમ નાઇન, तो टी नी सापेक्ष एटले अहींया संकलन थई जशे थ्री टी प्लस। चलो आमां टू तो एमने एम रहेशे, टी नी केटली घात छे अहींया, पावर वन, तो पावर नो शुं थाय संकलन, तो घातमां एक वधारो, ऊपर जे घात मरे नीचे, तो एक घातमां वधारो थशे एटले टी स्क्वेर बाय टू। तो टी नुं संकलन इंटीग्रेशन शुं थाय, टी स्क्वेर बाय टू संकलन थई गई। तो हा, लोअर लिमिट झीरो, अपर लिमिट फोर। चलो ऊपर नीचे टू टू कैंसल आउट, पहला अपर लिमिट माइनस लोअर लिमिट, लोअर लिमिट मूकशो तो टी इंटू झीरो थशे, आए झीरो थई जशे, एटले तो कोई मतलब नहीं। तो ओनली कई लिमिट मूकीशू बेटा, अपर लिमिट, तो ज्यां टी देखाय त्यां चार मूकी दईए, तो अहींया थ्री, टी नी जगह केटला आवशे फोर, प्लस टू टू कैंसल आउट, टी नी जगह चार एटले चार नो वर्ग, पछी दादो झीरो ज थवानुं छे, हूँ लखतो नथी, चार त्रण, फोर इंटू थ्री ट्वेल्व, अने सिक्स, चार नो वर्ग थशे सोर, ओके। चलो तो केटला थशे अहींया, छ ने बे आठ ने बे अठ्ठावीस कूलम, तो बेटा केटलो विद्युत भार आवशे, क्यू इज इक्वल टू 28 कूलम, क्लियर। तो एक्जाम्पल नंबर फाइव क्लियर। चलो एना जेवुं ज बीजो एक एक्जाम्पल जोईए, नेक्स्ट नंबर सिक्स। પોતાના પરિઘ પર લેમડા જેટલી રેખીય વિદ્યુતભાર ઘનતા ધરાવતી કેપિટલ આર ત્રિજ્યાની એક રિંગ આપેલી છે, તો બેટા અહીંયા આપણને એક રિંગ આપી છે, ક્લિયર। ધારો કે આ રિંગની ત્રિજ્યા છે કેપિટલ આર, પોતાના પરિઘ પર લેમડા જેટલી રેખીય વિદ્યુતભાર, એનો મતલબ કે આ બેટા રિંગ ઉપર સમાન રીતે વિદ્યુતભાર શું થયેલો છે, પથરાયેલો છે, અને એની રેખીય ઘનતા આપી છે કેટલી, લેમડા। બેટા રેખીય ઘનતાનો ફોર્મ્યુલા શું તમને ખ્યાલ હશે, ત્રણ પ્રકારની ઘનતા ભણ્યા હતા, રેખીય ઘનતા, પૃષ્ઠ ઘનતા, કદ ઘનતા, ક્લિયર। રેખીય ઘનતાનો ફોર્મ્યુલા છે રેખીય ઘનતા લેમડા બરાબર ક્યુ બાય એલ, ઓકે। તો રેખીય વિદ્યુત લેમડા જેટલી રેખીય વિદ્યુતભાર ઘનતા ધરાવતી કેપિટલ આર ત્રિજ્યાની એક રિંગ, તેના સમતલને લંબ એવી અક્ષને ઓમેગા જેટલી કોણીય ઝડપથી ભ્રમણ કરે છે, તો આપણને અહીંયા કોણીય ઝડપ આપેલી છે ઓમેગા, તો આ રીતે કેટલા વિદ્યુત પ્રવાહનું નિર્માણ થતું હશે, તો વિદ્યુત પ્રવાહનો ફોર્મ્યુલા આગળ પણ આપણે જોઈએ બેટા। તો વિદ્યુત પ્રવાહનો ફોર્મ્યુલા શું, આઈ બરાબર ક્યુ અપોન ટી, કારણ કે પરિભ્રમણ કરે છે એટલે સ્મોલ ટીની જગ્યાએ કેપિટલ ટી લઈશું। હવે મને કોણીય ઝડપ આપેલી છે ઓમેગા, તો આ ફોર્મ્યુલામાં ઓમેગા લાવવા હોય તો શું કરી શકાય, તો આપણે અહીંયા ફોર્મ્યુલા છે તો ઓમેગા બરાબર ટુ પાઈ અપોન ટી, તો ટી બરાબર શું મૂકી શકાય, તો ઓમેગા બરાબર ટુ પાઈ અપોન ટી, તો ટી બરાબર 2 पाई अपॉन ओमेगा। चलो ओमेगा क्या जैसे बेटा ऊपर अंश में, એટલે q into ओमेगा अपॉन 2 पाई, ओके। चलो હવે મને કોણીય ઝડપ ओमेगा, तो ओमेगा જ આપેલી છે w જેટલી ઝડપથી, 2 पाई m ને, એટલે q શોધવા પડે, તો આપણને રેખીય ઘનતા લેમડા આપી છે, તો લેમડા બરાબર q by l, તો q ને સબ્જેક્ટ બનાવીશું તો લેમડા into l, એમાં રેખીય ઘનતા તો લેમડા મને આપેલી છે બેટા, લંબાઈ કેટલી થાય, તો આ રિંગની લંબાઈ, આ રિંગની લંબાઈ એટલે શું, રિંગનો પરિઘ, તો રિંગનો પરિઘ કેટલો થાય, 2 પાઈ આર, તો અહીં ક્યુની વેલ્યુ, તો ક્યુની વેલ્યુ બેટા આમાં એડ કરીશ, કે ક્યુની વેલ્યુ છે 2 પાઈ આર ઇન્ટુ લેમડા ઇન્ટુ ઓમેગા એમ ના એમ અપોન 2 પાઈ, 2 પાઈ 2 પાઈ કેન્સલ, તો આન્સર શું થયો, આર ઓમેગા ઇન્ટુ લેમડા છે આવો આન્સર બેટા। તો ઓપ્શન નંબર એમાં છે આર ઓમેગા લેમડા, તો કેટલો વિદ્યુત પ્રવાહ થશે બેટા, તો આર ઓમેગા લેમડા, ક્લિયર બેટા। તો એક્ઝામ્પલ નંબર સિક્સ અહીંયા આપણું ક્લિયર થયું। ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈશું હવે, નંબર સાત। વાહકના કોઈ આડછેદમાંથી ટી સમયે પસાર થતો વિદ્યુતભારનો જથ્થો હવે ક્યુ ઇઝ ઇક્વલ ટુ આપણને આપેલો છે સિમ્પલ બી ડેશ પ્લસ એ ડેશ ટી સ્ક્વેર છે,
જ્યાં ટી બરાબર 10 સેકન્ડે વિદ્યુત પ્રવાહ કેટલો હશે, મતલબ કે ટી બરાબર 10 સેકન્ડ આપેલા છે ને પ્રવાહ શોધવાનો, મતલબ બેટા મને ક્યુ આપ્યો અને આઈ શોધવું હોય શું કરવાનું, તો તમને ખ્યાલ છે તો ક્યુ નું વિકલન કરવાનું, તો ડી ક્યુ બાય ડી ટી ઇઝ ઇક્વલ ટુ આઈ. ચલો ડી બાય ડી ટી ક્યુ ની વેલ્યુ આપણને આપેલી છે, તો ક્યુ કેટલા આપેલા છે, તો બી ડેશ પ્લસ એ ડેશ ટી સ્ક્વેર. જ્યાં આપણને કીધું છે કે એ ડેશ અને બી ડેશ અચળાંકો છે, મતલબ કે બેટા અચર સંખ્યા છે, ક્લિયર? તો અચર સંખ્યા એટલે અચર થઈ ગયું, તો અચર સંખ્યાનું વિકલન શું થાય, ટીની સાપેક્ષે ઝીરો. ચલો આ પદમાં ટી છે બેટા, તો હા તો એના સિવાયનું પદ એમનેમ આવશે એ ડેશ, ટી સ્ક્વેરનું શું થાય, ઘાત આગળ આવે એટલે ટી સ્ક્વેરનું વિકલન થાય ટુ ટી. આ તો ઝીરો થઈ ગયું, એ ડેશ ટુ. કેટલા સમય માટે શોધવાનો છે પ્રવાહ, 10 સેકન્ડ, તો ટીની જગ્યાએ 10 એડ કરીશું, 10 ગુણ્યા 2 20, તો 20 એ ડેશ. તો કેટલો વિદ્યુત પ્રવાહ મળશે બેટા આપણને, 20 એ ડેશ. તો આન્સર નંબર સી, ક્લિયર? ચલાનાથી એક સ્ટેપ આગળ એક્ઝામ્પલ જોઈશું, નંબર 8. એક તારમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ સમય સાથે I ઇઝ ઇક્વલ ટુ I0 પ્લસ આલ્ફા t અનુસાર બદલાય છે. તો આપણને વિદ્યુત પ્રવાહ આપેલું છે બેટા I ઇઝ ઇક્વલ ટુ I0 પ્લસ આલ્ફા t મુજબ બદલાય છે, જે I નોટ 20 એમ્પિયર છે ને આલ્ફા 3 એમ્પિયર પર સેકન્ડ છે, તો વેલ્યુ આપેલી છે તો એડ કરીએ, તો I નોટની વેલ્યુ આપેલી છે 20 એમ્પિયર, તો 20, આલ્ફાની વેલ્યુ આપી છે 3 એમ્પિયર પર સેકન્ડ એટલે 3, ક્લિયર? અને ટાઈમ એમને એમ રાખીશું. વિદ્યુત પ્રવાહનો ફોર્મ્યુલા થઈ ગયો બેટા I બરાબર 20 પ્લસ 3t. તો આડછેદમાંથી પ્રથમ 10 સેકન્ડમાં પસાર થતો વિદ્યુતભાર કેટલા સમય, તો t બરાબર 10 સેકન્ડમાં પસાર થતો વિદ્યુતભાર શોધવાનું છે. સિમ્પલ આગળ વણી ગયા બેટા આપણે, કે I આપ્યું છે ને ક્યુ શોધવું છે, તો શું કરવાનું, I નું સંકલન કરવાનું એટલે ક્યુ મળશે, તો ઇન્ટિગ્રેશન ઓફ I dt, તો I નું t ની સાપેક્ષે સંકલન કરીશું એટલે ક્યુ આવશે. ચલો બેટા આઈ ની વેલ્યુ કેટલી છે, તો આઈ ની વેલ્યુ છે 20 પ્લસ 3t ઇન્ટુ ડીટી. ચલો કોની સાપેક્ષે, ટીની સાપેક્ષે, તો લિમિટ પણ કોની આવશે બેટા, ટીની. હા, આડછેદમાંથી પ્રથમ 10 સેકન્ડમાં, પ્રથમ 10 સેકન્ડ એટલે બેટલા, તો પ્રથમ 10 એટલે 0 થી 10 સેકન્ડ, એટલે લોઅર લિમિટ 0, અપર લિમિટ કેટલી આવે બેટા 10 સેકન્ડ. ચલો આનું સંકલન કરીશું. ચલો પહેલા પદમાં ટી છે બેટા, જુઓ જો ટી નથી એટલે કેવી સંખ્યા થઈ ગઈ, અચર. અચર સંખ્યાનું સંકલન શું થાય, ઝીરો. ઝીરો ના થાય, સંકલન છે બેટા, ક્લિયર? ચલો તો સંકલન શું થાય, જેની સાપેક્ષમાં સંકલન કરતા હોય તે પદ આવે. કોની સાપેક્ષમાં, 20 એમના એમ ટીની સાપેક્ષે, તો ટી આવશે. ચલો પ્લસ આ પદમાં ટી છે, હા તો એના સિવાયનું પદ એમના એમ ટીનું, ટીની સાપેક્ષે સંકલન શું થાય, તો ટીની એક ઘાત છે, તો ઘાતવાળા પદનું સંકલન, ઘાતમાં એક વધારો, ઉપર જે ઘાત મરેલી છે, થઈ ગયું બેટા સંકલન, ઓકે. તો હા, તો લોઅર લિમિટ 0, અપર લિમિટ 10 છે, તો 0 તો 0 જ આવશે, લિમિટ મૂકીશું તો મતલબ જ નથી, એટલે આપણે ઓનલી 10 મૂકીશું, તો 20, જ્યાં ટી દેખાય ત્યાં કેટલા મૂકી દઈએ બેટા, 10 પ્લસ 3 બાય 2, ટીની જગ્યાએ 10 એટલે 10નો વર્ગ. ચલો તો 20 ઇન્ટુ 10 200. ચલો અહીંયા શું થશે, 10નો વર્ગ મતલબ 10નો વર્ગ 100, ક્લિયર? તો 3/2 અને અહીંયા 100. ચલો 100/2 એટલે 50, તો અહીંયા થશે 200. 5 × 3 = 15, 150. 150 પ્લસ 200 કેટલા થાય, 350, ક્લિયર? તો કેટલો વિદ્યુત ભાર આવશે બેટા, 350 કુલમ. છે આવો કોઈ આન્સર, તો હા, આન્સર નંબર બી ઇઝ રાઈટ, 350 કુલમ, ક્લિયર બેટા? ચલો એનાથી એક સ્ટેપ આગળ વિદ્યુત પ્રવાહનો બીજો એક એક્ઝામ્પલ જોઈશું. 10 મિનિટમાં વાહક તારના કોઈ પણ આડછેદમાંથી 0.6 મોલ ઇલેક્ટ્રોન પાસ થતા હોય તો વિદ્યુત પ્રવાહ કેટલો. તો બેટા સિમ્પલ વિદ્યુત પ્રવાહનો ફોર્મ્યુલા સમય આપેલો છે 10 મિનિટમાં, ક્લિયર? ચલો તો I બરાબર ક્યુ અપોન ટી, પણ મને વિદ્યુત ભાર આપ્યો છે અહીંયા, ના, એવું કીધું કે આડછેદમાંથી 0.6 મોલ ઇલેક્ટ્રોન પાસ થતા હોય, મતલબ ઇલેક્ટ્રોનની સંખ્યા આપી છે બેટા, સંખ્યા આપી એટલે ક્યુ બરાબર શું મૂકવું પડે, એની અપોન ટી, ફાઇન કરવાનું છે આઈ. ચલો એન એટલે સંખ્યા, તો 0.6 મોલ, તો સંખ્યા છે 0.6 મોલ બેટા, 1 મોલ એટલે શું,
तो एक मोल में रहेला अणुओनी संख्या एट्ले कि परमाणु की संख्या कितनी होय छे तो आपने ख्याल छे एवोगैड्रो नामना वैज्ञानिके आपेलू छे कि एक मोल एट्ले कि एना अणुभार जेटला वजन में रहेला अणुओ के परमाणु की संख्या 6.022 × 10³³ होय छे तो केटला इलेक्ट्रॉन पास थाय छे 0.6 × 1 मोल एक मोल एट्ले केटला संख्या होय तो विद्युत बांडी तो 1.6 અહીંયા આપણે વેલ્યુ એડ કરીશું 6.022 × 10³³ ક્લિયર બેટા તો સંખ્યા આપેલી છે 0.6 મોલ મોલ એટલે એક મોલ તો એક મોલમાં રહેલા અણુની સંખ્યા કેટલી તો 6.022 × 10³ ચલો ઈ એટલે ઇલેક્ટ્રોનના વિદ્યુત ભારનું મૂલ્ય એ તો ખ્યાલ જ છે બેટા 1.6 × 10⁻¹૯ કેટલા સમયમાં કીધું છે બેટા 10 મિનિટમાં 10 મિનિટ તો 10 1 મિનિટ એટલે કેટલી સેકન્ડ થાય બેટા 60 સેકન્ડ ચલો ગીવ મી ધ આન્સર તો અહીંયા કેટલો આન્સર થશે બેટા તો 0.00963 અને ડિવાઈડ કરશો એટલે શું આવશે 0.00963 × ઘાત થઈ જશે 10⁴ ક્લિયર તો અહીંયા આપણે કેલ્ક્યુલેશન કરીશું તો 0.00963 × 10⁴ ઘાત ચલો આન્સર આપણને શું આપેલો છે બેટા 9.6 96.3 એવું છે એટલે આ પોઈન્ટને એક કામ કરી આપણે જમણી બાજુ લઈ જઈએ ચલો 3 પોઈન્ટ જમણી બાજુ લઈ જાઉં તો શું થશે -3 થશે ક્લિયર એટલે આપણે એક કામ કરી અને હજી એક પોઈન્ટ જમણી બાજુ લઈએ ચલો અહીંયા તો શું થશે જુઓ તો 1, 2, 3 અને 4 પોઈન્ટ એટલે 96.3 થઈ ગયા ગુણ્યા 4 તો હતા જ હવે આ 4 પોઈન્ટ જમણી બાજુ લઈ જાઉં તો -4 થાય +4 −4 કેન્સલ તો આન્સર થયો 96.3 એમ્પિયર તો કેટલો પ્રવાહ પસાર થશે બેટા તો 96.3 એમ્પિયર આન્સર નંબર ડી ક્લિયર ચલો એક્ઝામ્પલ નંબર 9 ક્લિયર એવું જ એક એક્ઝામ્પલ જોઈએ નંબર 10 આ પણ વિદ્યુત પ્રવાહના કોન્સેપ્ટનું જ છે એક ટીવી સેટમાં ઇલેક્ટ્રોનનું કિરણ જૂથ ઇલેક્ટ્રોન ગનથી પડદા તરફ ગતિ કરે છે ક્લિયર મતલબ કે ટીવી સેટ છે એની અંદર ઇલેક્ટ્રોનનું કિરણ જૂથ છે કિરણ જૂથ એટલે એક કરતાં વધારે અસંખ્ય ઇલેક્ટ્રોનો એક જૂથની અંદર ઇલેક્ટ્રોનથી ઘન પડદા તરફ જઈ રહ્યા છે ક્લિયર આ રીતે રચાતો વિદ્યુત પ્રવાહ 10 માઇક્રો એમ્પિયર છે તો બેટા મને કરંટ આપેલો છે વિદ્યુત પ્રવાહ કેટલો 10 માઇક્રો એમ્પિયર તો 10 × માઇક્રો એટલે 10⁻⁶ તો આ 1 છે −6 + 1 × 10⁵ એમ્પિયર એમ્પિયર આપેલું છે નોટ અ કુલમ ક્લિયર તો પ્રવાહ આપેલો છે 10⁻⁵ એમ્પિયર તો દરેક સેકન્ડે ટીવીના સ્ક્રીન પર અથડાતા ઇલેક્ટ્રોનની સંખ્યા શોધો એનો મતલબ બેટા સંખ્યા હવે દરેક સેકન્ડ એટલે સેકન્ડ ક્યાં આવે નીચે અને સંખ્યા એટલે એન એટલે આપણે કિંમત શોધવાની છે બેટા n/t અને શબ્દોમાં શું કહી શકાય એકમ સમયમાં પસાર થતા ઇલેક્ટ્રોનની સંખ્યા અથવા દર સેકન્ડે પસાર થતા ઇલેક્ટ્રોનની સંખ્યા એટલે n/t તો જુઓ કીધું છે ને આપણને તો દરેક સેકન્ડે ટીવી સ્ક્રીન પર અથડા આપણને એવું નથી કીધું હા જો અહીંયા એવું કીધું હોત ને કે ટીવીના સ્ક્રીન પર અથડાતા ઇલેક્ટ્રોનની સંખ્યા શોધો તો ઓનલી n પણ આપણને એવું કીધું છે દર સેકન્ડે તો દરેક સેકન્ડે અથડાતા ઇલેક્ટ્રોનની સંખ્યા એટલે કોણ બેટા n/t તો મારે n/t ફાઇન કરવાના છે વળી એક મિનિટ પર સ્ક્રીન પર કેટલો વિદ્યુત ભાર અથડાશે તો આપણે વિદ્યુત ભાર q પણ શોધવાનો છે તો બેટા પહેલા શોધીશું આપણે n/t એના માટે વિદ્યુત પ્રવાહ આપેલો છે તો વિદ્યુત પ્રવાહનું ફોર્મ્યુલા છે i = ne/t એમ રાઈટ એમાંથી મારે n/t ફાઇન કરવાના છે તો આને સબ્જેક્ટ બનાવીશ એટલે e ડિવાઈડમાં જશે એટલે i / શું થઈ જશે e ચલો i એટલે બેટા વિદ્યુત પ્રવાહ આપણને આપેલો છે 10⁻⁵ ઈનું મૂલ્ય આપ્યું છે એ તો ખ્યાલ જ છે આપણને 1.6 × 10⁻¹૯ તો 1/1.6 એટલે 0.625 થશે ચલો −19 ઉપર જશે એટલે +19 એટલે 19માંથી કેટલા જશે બેટા તો −19 ઉપર જશે એટલે +19 એટલે કેટલી ઘાત આવશે 14 ઘાત ચલો આન્સર શું આપેલો છે આપણને આવો કોઈ તો આવો આપ્યો નથી પણ 6.25 છે એટલે આ બધા તો કેન્સલ આઉટ તો આન્સર અહીંથી જ ખબર પડી જાય બેટા કારણ કે આવા તો આન્સર આવતા જ નથી એટલે આ 3 એ 3 કેન્સલ તો આ એક આન્સર ખબર પડી ગયા આન્સર નંબર શું હશે એ તો 6.25 એટલે આ પોઈન્ટ જમણી બાજુ લઈ જશું
एक पॉइंट तो 6.25, एक पॉइंट जमणी बाजू माइनस एक, 14 माथी एक जाए बेटा 13, तो दर सेकंडे पसार थता इलेक्ट्रॉन की संख्या केटली हशे, तो 6.25 10 नी 13 घात हशे, तो ऑप्शन नंबर ए आपणो बनी जशे साचो। चलो विद्युत भार पूछ्यो छे, तो बेटा विद्युत भार शोधवो छे तो क्यू बराबर एन इंटू टी। चलो एन एटले संख्या, तो संख्या तो आपणने आपेली छे केटली 0. अहींया आपणे संख्या आपेली छे ने, तो एन ई एटले आपणने क्यू बराबर एन इंटू टी। चलो तो एन एटले संख्या केटली, तो दर सेकंडनी संख्या मिली गई 6.25 10 ની 13, अहींया मूकी दो। चलो विद्युत भारनो मूल्य तो ख्याल छे 1.6 10 ની -19, क्लियर। छेल्ले आपणने एवुं कीधुं केटला समयमां, एक मिनिटमां स्क्रीन पर अथड़ाता विद्युत भारोनी संख्या, विद्युत भार एटले क्यू, तो केटली सेकंडमां, एक मिनिटमां, एक मिनिट एटले केटली सेकंड बेटा 60 सेकंड। चलो अहीं आपणे गणतरी करीशुं, 6.25 × 1.6 એટલે અહીંયા આન્સર તમારો કેટલો આવશે, -600, એટલે માઇનસ, કારણ કે અહીંયા વિદ્યુત ભારનું મૂલ્ય કેવું થાય ઋણ, એટલે -610⁻⁶ કુલમ્બ, એટલે અહીંયા કેટલા થઈ જશે, તો -600 - 6 એટલે માઇક્રોકુલમ્બ, તો બેટા વિદ્યુત ભારનું મૂલ્ય થશે -600 માઇક્રોકુલમ્બ। જો કે આના પરથી જ આપણને ખ્યાલ પડી જાય છે કે કેટલી સંખ્યા છે। ओके, तो एक्जाम्पल नंबर 10 क्लियर। नेक्स्ट एक्जाम्पल आपणे जोईशुं हवे, एक्जाम्पल नंबर 11, हाइड्रोजन परमाणु में एक इलेक्ट्रॉन न्यूक्लियस की आसपास केटली त्रिज्या थी, a² 16π² m² त्रिज्या थी, तो त्रिज्या आपेली छे आपणने रेडियस बेटा a² / 16π² m² અને વર્તુળાકાર કક્ષામાં 4π / h² ઝડપથી, એ e² છે, ઓકે, તો કેટલી ઝડપથી બેટા, તો ઝડપ આપેલી છે 4π² / h, ઝડપથી ભ્રમણ કરે છે, તો રચાતા વિદ્યુત પ્રવાહનું સૂત્ર મેળવો। અહીંયા ઇલેક્ટ્રોનનું દર m છે અને ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર છે e। ચલો પ્રવાહ શોધવો છે, મને વેગ આપેલો છે, તો બેટા ફોર્મ્યુલા ભણી ગયા તા, યાદ કરો, તો i = NeV/2πr। ચલો સંખ્યા તો આપણને હાઇડ્રોજન પરમાણુ આપેલો છે બેટા, હાઇડ્રોજન પરમાણુમાં ખ્યાલ છે સંખ્યા ઇલેક્ટ્રોનની એક હોય, ઇલેક્ટ્રોનનો વીજભાર તો ઈ લેવાનો છે ભાગ્યા 2π। ચલો વેગ કેટલો આપેલો છે, ઝડપ, તો ઝડપ આપેલી છે બેટા 4π² / h। ચલો નીચે ત્રિજ્યાની વેલ્યુ કેટલી આપી છે, ત્રિજ્યા આપેલી છે આપણને બેટા a² 16π² m² ચલો અહીંયા વધશે e/2π, નીચેનો છેદ ઉપર, ઉપરનો છેદ નીચે, એટલે 4π² તો છે જ ઉપર, નીચેનો છેદ ઉપર જશે 16π² m² ચલો નીચે h આવશે એટલે h * h² h³ થશે બેટા, કોણ કોણ કેન્સલ, 16 4 64 64 / 2 એટલે પહેલાં તો 32 થઈ જશે, તો પ્રવાહ i = 32। ચલો પછી ઉપર નીચે 1π કેન્સલ, તો ઉપર શું વધશે બેટા π² એટલે 32π² ચલો પછી અહીંયા e² એટલે e⁴ અને 1e, તો 2 ને 2 4 ને 1 5 એટલે e⁵। ચલો ક્લિયર, એટલે 4π² 16 જતા રહે, π² m રહેશે એટલે m પાછા m ને અપોન, નીચે શું થઈ જશે h³ છે આવો આન્સર, તો 32π² m⁵ / h³, તો આન્સર નંબર c અહીંયા બનશે, ક્લિયર। ઓકે બેટા, તો અહીંયા વિદ્યુત પ્રવાહના જેટલા પણ એક્ઝામ્પલ છે એ સંપૂર્ણ એક્ઝામ્પલ ક્લિયર, તો થિયરિકલ કોન્સેપ્ટ આપણે પ્રીવિયસ વિડીયોની અંદર જોયું હતું અને એના જે એક્ઝામ્પલ છે વિદ્યુત પ્રવાહના સંપૂર્ણ કોન્સેપ્ટના 11 એક્ઝામ્પલ જે આપણે ગણતરી સાથે સોલ્વ આઉટ કર્યા, હું માનું છું કે તમારો સંપૂર્ણ કોન્સેપ્ટ વિદ્યુત પ્રવાહનો ક્લિયર થઈ ગયેલો હશે, ક્લિયર। તો દરેક વિદ્યાર્થીઓ એ આપણી યુટ્યુબ ચેનલ ક્લિયર ABC ક્લાસીસ ગાંધીનગરને દરેક વિદ્યાર્થીઓ સબસ્ક્રાઇબ કરશે, ક્લિયર। તો આવો જ આપણે એક સરસ મજાનો બીજો એક વિડીયો લઈ અને નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું, ત્યાં સુધી વિદાય લઈશું આપણે, જય હિન્દ જય ભારત।